ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડની એક્ઝામ હોય કે ગુજકેટની એક્ઝામ હોય, JEE હોય તથા નીટ હોય, ગમે એ પ્રકારની એક્ઝામ હોય, ચાલો મેઇન વાત કરીએ. જે બેઝિકમાં બેઝિક બધાને પાસ થવું જરૂરી હોય, ગુજરાત બોર્ડની એક્ઝામ અને ગુજકેટની એક્ઝામ બધે તો આપે છે. તો એમાં એક ટાઈપનો ક્વેશ્ચન પૂછાય છે હરેક યરમાં, હરેક ક્વેશ્ચન પેપરમાં તમે ઉઠાવીને જોજો. પણ સરજી કયા પ્રકારનો? વિડીયોને થંબનેલ તમે જોઈને જ આવ્યો છો ટાટા કે આખા જે 50 માર્કના એમસીક્યુ હોય તથા ઓલા 40 માર્ક્સના એમસીક્યુ ગુજકેટમાં, એમાંથી એક ક્વેશ્ચન છે એ પારિમાણિક સૂત્ર રિલેટેડ હોય જ છે. એટલે તમારે છે ટટ્ટાર થઈને પ્રિપેરેશન કરવી જ પડે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને ફરિયાદ હોય, સરજી અમારે પારિમાણિક સૂત્ર ગોખવા પડે. મિત્રો, શું કામ ગોખો છો? એ આપણું કામ નથી. મેથ્સ વાળા તો ખાસ બાય ગ્રુપ વાળા છે એ વિન ટેકનિકથી યાદ રાખી શકે એ વાત અલગ છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, હું આજે તમને 6 એવા સૂત્રો કહીશ તથા 6 એવી વાત કહીશ કે જેને તમે યાદ રાખશો ને તો તમારે ફિઝિક્સમાં એક પણ પારિમાણિક સૂત્ર છે એ ગોખવાની જરૂર પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ 6 વસ્તુ છે એ તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા બળ એટલે કે ફોર્સનું પારિમાણિક સૂત્ર. પહેલા તો તમે કીધું સરજી કે પારિમાણિક સૂત્ર તમારે ગોખવું નહીં પડે, તમે પહેલા એ જ કહો છો, તમે યાદ રાખો. મિત્રો શાંતિ રાખ, ઠંડી રાખ, પહેલા એને સાબિત કરી દે, બતાડી દઉં, પછી એ યાદ રાખ લેજે. હા, એટલે મારું કીધેલું વાક્ય ખોટું ન પડે પછી. ક્યાં ગઈ? ભાઈ બળનું પારિમાણિક સૂત્ર ભેગું પારિમાણિક સૂત્ર એનું કરતા જશે, એ બધે પછી યાદ રાખી પણ એનું કરી લેવાય ડેરિવેશન. બળ ફોર્સ એટલે કે માસ ઇન્ટુ એક્સેલરેશન. ઓકે, ફોર્સ ઇઝ ઇક્વલ્સ ટુ માસ ઇન્ટુ એક્સેલરેશન એટલે કે વેલોસિટી ડિવાઇડ બાય ટાઈમ એટલે કે વેગના છેદમાં સમય. ઓકે, તો m/t. ઓકે, x/t કહી શકાય આને. તો F બરાબર mx/t². ચાલો, m છે એ પદાર્થનું દળ છે, એનું એકમ જોઈએ. ચાલો, પદાર્થનું દળ છે તો આ કેજીમાં હોય. હાલો, આ અંતર છે એટલે મીટરમાં હોય. આ સમય છે એટલે સેકન્ડ સ્ક્વેર થઈ જશે. તો F નું પારિમાણિક સૂત્ર લખી શકો છો તમે m1 માસ એટલે કિલોગ્રામ માસ 1 બરોબર, લેન્થ એટલે કે મીટર 1 બરોબર, અને t પાવર -2. તો બળનું પારિમાણિક સૂત્ર વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાનું રહેશે કે m1 L1t -2. શું કામ યાદ રાખવાનું? એટલે ટૂંકમાં ડાયરેક્ટ શું કામ યાદ રાખી સર? અમે ડેરિવેશન કરી લ્યો, કોણ ના પાડે છે? એ તો કરાવી દીધું. ઓકે, પછી એનર્જી, ઉર્જા. ઉર્જા ક્યાંથી આવે સરજી? કાર્ય કરો એ તમારે સ્થિતિ ઉર્જામાં સ્ટોર થાય. તો F × D, જે કામ કર્યું છે એનો ઉપયોગ કરી લઈ. તો એનું પારિમાણિક સૂત્ર છે, સપોઝ આનું પારિમાણિક સૂત્ર આવી રીતે તમે લગાડી શકો છો. તો આનું થાય m1 L1t -2. આ અંતર છે એટલે L1 થઈ જશે. તો એનર્જી હોય કે ડેલ્ટા યુ હોય, ગમે એ હોય, એનર્જીનું પારિમાણિક સૂત્ર એ જ હોય. એનર્જી એટલે કે ઉર્જા. m1 L 2 વાર થઈ જશે L2t -2. બળનું m1 L1t -2, ઉર્જાનું m1 L2t -2. ભેગું ભેગું બોલતું જવાનું, પોસ્ટ કરીને બોલવાનું નહીં. ભેગું જ બોલશો ને તો જ રાઈટ થાય. ઓકે, મને ખબર તો નહીં પણ તમારી એનર્જી મારી પાસે પહોંચશે. કેમ? તો કે બ્રહ્માંડ મોકલશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજી વસ્તુ તરફ આપણે છે એ વળી રહ્યા છીએ. સાઈડમાં રહે. ઓકે, આ થયું મિકેનિક્સ રિલેટેડ પાર્ટ. પરંતુ 12th સ્ટાન્ડર્ડમાં આવશું તમારે એમ ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ આવશે. સૌથી પહેલા આવે ઇલેક્ટ્રોસ્ટેટિક્સના 2 ચેપ્ટર, પહેલું અને બીજું. એમાં સૌથી વધારે વપરાતું વસ્તુ એમ્પિયર હોય. આ પ્રવાહનું તો આપણે A1 કહીએ છીએ. સરજી આ શું યાદ રાખવાનું હોય? એ તો ખબર જ હોય ને, પણ એ નથી કહેતો. જો I બરાબર Q/T થાય તો Q બરાબર શું થાય? IT થાય. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એ નથી, પ્રવાહ ઇન્ટુ સમય છે. તો આનું પારિમાણિક સૂત્ર લગાડો તો I નું A1 થાય, સમયનું T1 થાય. તો T1 A1 તમે યાદ રાખી શકો છો. ઓકે, રેડી? આ 3 વસ્તુ છે એ નોટ કરીને સાઈડમાં રાખી દઉં છું, કેમ કે બાકીના વસ્તુનું ડેરિવેશન કરવાનું થશે. જો ફોર્સનું અહીંયા લખ નાખું. ફોર્સ m1 L1 t -2. એનર્જી જેનો એકમ જૂલ આવે ને મૂકી દેવાનું m1 L2 t -2. ચાલો, ઇલેક્ટ્રિક ચાર્જ A1 T1 અથવા T1 A1 જે કાંઈ પણ યાદ રાખવું હોય. પછી 3 વસ્તુ થઈ સરજી, 3 વસ્તુ. પછી વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રિક પોટેન્શિયલ એટલે કે સ્થિતિમાન. કેવું? સ્થિતિમાન, પરંતુ કેવું? વિદ્યુત સ્થિતિમાન. ઇલેક્ટ્રિક ચાર્જ જેનો સિમ્બોલ થાય V. આપણે બધાને ખબર જ છે કે ડેલ્ટા V ઇઝ ઇક્વલ્સ ટુ Q ઇન્ટુ ડેલ્ટા U. સોરી, ઊંધું. ડેલ્ટા U ઇઝ ઇક્વલ્સ ટુ Q ઇન્ટુ ડેલ્ટા V. ડેલ્ટા V ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા U બાય Q. તો વિદ્યાર્થી મિત્રો,
તો આનું જૂલ થાય અને કુલમ થાય. આ એનર્જી ડિવાઈડ બાય કુલમ જ થયું ને. તો V નું પારિમાણિક સૂત્ર તમે યાદ રાખી શકો છો સ્થિતિમાનનું, તો કે M1 L1 L2 T-2 M1 L2 T-2 upon A1 T1. તો V નું પારિમાણિક સૂત્ર તમે યાદ રાખો કે M1 L2 T-3 A-1. ઓકે, તો V નું યાદ રાખો તો કે M1 L2 T-3 A-1. ઓ સરજી આવડું મોટું ક્યાંથી યાદ રાખવું, મને હજી યાદ રહેતું. કાંઈ વાંધો નહીં, ટ્રીક આપું. જો આને યાદ રાખવું હોય ને તો 12 - 32 શું યાદ રાખવાનું, સોરી 12 - 31 આવું યાદ રાખી શકાય. 12 - 31 એટલે પહેલાં જનરલી એવું લખી છે ને MLT પછી A લખી, એટલે પહેલાં બે કોના હોય M અને L ના હોય, પછીના કયા હોય તો કે T અને A ના હોય. માઇનસ શું કામ કર્યું તો કે બેને પહોંચી જાય, એટલે ગોટાળો ના થાય. ઘણા વિદ્યાર્થી મિત્રો 12 - 31 યાદ રાખ્યું ને તો T માંથી -3 લખે, પછી A માંથી ન લખે, એટલા માટે કાઉન્સ કરી નાખ્યો. મેથ્સના નિયમનો થોડોક એવો છે, ઉપયોગ કરી લીધો. હવે ચોથી વસ્તુ તો આવી ગઈ. પાંચમી વસ્તુ, ઓકે, તો તમારું આખું અહીંયા ઇલેક્ટ્રોસ્ટેટિક્સ કવર થઈ ગયું. હવે મેગ્નેટિઝમ માટે આપણે વાત કરીએ. ઓકે, એમાં ચુંબકીય ક્ષેત્ર સૌથી વધારે આવે છે, અને બીજી વસ્તુ આવતી હોય એ છે પરમિએબિલિટી. એનું આપણે ફાઇન્ડ કરી લેશી. તો સૌથી બેઝિકમાં બેઝિક સૂત્ર F = I/L/B અહીંથી આપણે કહી શકીએ. B = F/I × L. તો B આ ન્યૂટન, આ એમ્પિયર × મીટર. જો આનું પારિમાણિક સૂત્ર યાદ ન રાખતા એ થોડું અઘરું રહેશે, પરંતુ B નો એકમ તમે યાદ રાખી શકો છો, ન્યૂટન પર એમ્પિયર મીટર. ઓકે, એ સહેલું રહેશે. કેમ તો કે બાકીના જે મ્યુનોટ વાળા આવશે ને સૂત્ર એ પણ ન્યૂટન ડિવાઈડ બાય એમ્પિયર સમથિંગ એવું આવશે. એ જોઈ લે કેવી રીતના, બરોબર. ઓકે, ચાલો પારિમાણિક સૂત્ર છે એ સૂત્ર આવડતા હોય તો બધા આવડી જાય, ન તો પછી ગોખવા પડે. ગોખણીયું જ્ઞાન જ મળશે તમને, પછી તમે ખાલી પાસ થવા કરતા પાછળ થશો, જીવનમાં આગળ વધવામાં તમને જે કઠિનાઈ આવશે. તો B = μ0 I/2πr. કોઈને ખબર પડી કોનું સૂત્ર છે તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો μ0 ને કરતા બનાવીએ. μ0 બરાબર થશે B × 2πr ડિવાઈડ બાય ઇલેક્ટ્રિક કરંટ. તો ચાલો 2π નું તો આંકડો છે, એનું તો કઈ યુનિટ હોય નહીં. ચાલો B નો યુનિટ આપણને ખબર છે કે ન્યૂટન પર એમ્પિયર મીટર. જો લખ્યું યાદ ન રહ્યું હોય તો યાદ રહી જ જવું જોઈએ ભાઈ, ભેગું યાદ રાખતા જાજો કઈ કાકાઓ. આટલી વસ્તુ યાદ રાખો. હાલો, ન્યૂટન પર એમ્પિયર, આ એમ્પિયર થયું ને, આ મીટર છે, સોરી આનું મીટર થાય ને, આરનું આનું એ થાય. તો મ્યુ નો એકમ શું થશે, ન્યૂટન પર એમ્પિયર સ્ક્વેર. યાદ રાખવું ઈઝી છે. મ્યુ નો એકમ ન્યૂટન પર એમ્પિયર સ્ક્વેર. પછી એના ઉપરથી પારિમાણિક સૂત્ર છે એ બધા બનતા જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ એક, આ હીકડો, બો, ટ્રે, 4, 5, 6 વસ્તુ યાદ રખ દેવાની. તો ફિઝિક્સ में तव्हां खे कॾहिं बि पारिमाणिक सूत्र गोखणा पवंदव न. થોડુંક સિંધીમાં બોલો, કચ્છી વાળા પણ સમજી ગયા છે. રાતના 10 વાગ્યા. ઓકે, તો આ 6 વસ્તુ તમે યાદ રાખી શકશો, અને ફિઝિક્સમાં તમને બધે સૂત્ર આવડતા હોય ને તમે પારિમાણિક સૂત્ર છે બધાના તારવી શકો છો. કોઈ પણ જાતની ક્યાંય પણ તમને મુશ્કેલી પડશે નહીં. તો સરજી અમારે સૂત્ર તો યાદ રાખવાના. તમે યાર બહુ મોટી વાત કીધી, પારિમાણિક સૂત્ર ના પાડી, તમે અમને સૂત્રની વાત કીધી. પણ કાકા એક્ઝામ દેવા જા છો, સિલેબસ તો કમ્પ્લીટ કરવાનું હોય, એટલે બધાને સૂત્ર તો એટલીસ્ટ મિનિમમ આવડવા જોઈએ, અને બધાને આવડતા હોય. અને ના આવડતા હોય તો એ ના આવડવા જોઈએ. એ ઘોઘા જેવો કરે છે, હું એક્ઝામ હું દેવા જાય છે. તો સૂત્ર તો બધાને આવડતા જોઈએ, બધાય એવું તો માનીને ચાલું છું. એ પ્રમાણે તમે જો આ 6 વસ્તુ યાદ રાખી હોય તો ગમે એનું પારિમાણિક તમે સૂત્ર શોધી શકો છો. તો મળશે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં. ત્યાં સુધી નમસ્તે, ખુદા હાફિઝ, સત શ્રી અકાલ તથા ગુડ બાય.